નમસ્તે, મારું નામ સલોની કુંડાળિયા અને હું બીએસસી મેથેમેટિક્સ કરું છું. જ્યારે હું 10th હતી એટલે એમ કહી શકાય કે ચલો ને 12thમાં, તો ત્યાં સુધી મારા માઇન્ડમાં એવી માન્યતા હતી કે બીજા મારા માટે શું વિચારે છે એનો પ્રભાવ મારી લાઈફ ઉપર વધારે હતો. એટલે કે સપોઝ કે કોઈ મારા માટે કોઈ કમેન્ટ્સ કરે છે સારી ખરાબ, તો એનું હું વધારે દુઃખ લગાડી લેતી કે આ વ્યક્તિ મારા માટે આમ બોલી જ કેમ શકે, હું સારી છું તો બીજા મારા માટે કેમ ખરાબ વિચારી શકે છે. કોલેજમાં આવ્યા એટલે યુએચવીના સેશન સ્ટાર્ટ થયા. એમાં ઘણી બધી એવી વાતો પણ મને જાણવા મળી કે જે હું રેગ્યુલર લાઈફમાં જોતી હતી, પણ એનાથી મને એવું જાણવા મળ્યું કે હું મારી લાઈફ જે છે એ સારી રીતે જીવી શકું છું. જ્યારે આ 3 દિવસનો વર્કશોપ અટેન્ડ કર્યો, એમાં પહેલા જ દિવસે સરે એક વાત કીધી કે दूसरों की अयोग्यता से प्रभावित होना ही मेरी अयोग्यता है. આ વાત મારા સૌથી સેશનમાં સૌથી વધારે કહી શકીએ તો મહત્ત્વપૂર્ણ મને લાગી. બિકોઝ કે જ્યારે કોઈ આપણી ઉપર નેગેટિવ કમેન્ટ્સ કરે છે તો એનો મતલબ એ છે કે એ આપણને સમજી નથી શક્યા, અથવા તો એવું કહી શકીએ કે એ લોકો આપણને સમજવામાં સક્ષમ નથી. એનો ક્યાંય એવો મતલબ નથી થતો કે આપણે ખરાબ છીએ કે આપણી વ્યક્તિત્વ ખરાબ છે. આ વસ્તુ મને આ સેશનથી જાણવા મળી. બીજે દિવસે અમારે સેશનમાં એવી વાત થઈ કે જિંદા રહેના ઓર જીના દોનો અલગ ચીઝ હૈ. મતલબ કે આપણે એવું માનતા હોઈએ કે સવારે ઉઠવું, બ્રશ કરવું, નાહી ધોઈને તૈયાર થઈને કોલેજે આવવું અને પછી કોલેજ જઈને કોલેજનું વર્ક કરવું અને આ લાઈફ છે. તો હકીકતે આવી લાઈફ નથી. આને એક મશીનની જેમ જીવવું કહેવાય. હકીકતે જીવવું એને કહેવાય કે તમે રિયલમાં જીવો છો. તમે તમારી લાઈફમાં નહીં પણ તમે બીજાની લાઈફમાં પણ કંઈક સહયોગ આપી શકો કે તમે એને ખુશ કરી શકો. લાઈફ એક મશીનની જેમ જીવવા કરતાં લાઈફ એક સારા વ્યક્તિની જેમ જીવી એ બેટર છે. અને આજે મને એવું જાણવા મળ્યું કે આપણે જ્યારે આપણું આખું જીવન જીવીએ છીએ એ દરમિયાન આપણે ઘણા લોકો આપણે કહીએ કે પદાર્થ, પછી મટીરિયલ, કેટલી વસ્તુ એવી છે કે જે આપણે યુઝ કરીએ છીએ, પણ આપણે એને શું આપીએ છીએ તો કે આપણે એને કાંઈ નથી આપતા. એ લોકો આપણને સદુપયોગ આપણે એનો કરીએ છીએ, પણ આપણે હકીકતમાં એનો સદુપયોગ નહીં પણ એનો દુરુપયોગ કરીએ છીએ. જેમ કે આપણે લોકો આપણી સિમ્પલ એક્ઝામ્પલ આપું તો આપણે લખવા માટે બુક્સ બનાવીએ છીએ. બુક્સ ક્યાંથી, પેજ ક્યાંથી આવે તો કે એ વૃક્ષો કાપીને આવે. તો એ લોકો આપણને કામ આવ્યા, એને આપણને મદદરૂપ થયા. આપણે શું કર્યું, આપણે એવી કેટલી નાની નાની એવી વસ્તુ કે જે આપણી પાસે ઓલરેડી હતી પણ તો એનો દુરુપયોગ કરીએ છીએ. સો એ વસ્તુ એક આપણે ધ્યાનમાં રાખીએ. અને એવી બીજી કેટલી વાતો મને ખબર પડી કે જે મને જીવવામાં હકીકતે મદદરૂપ થશે અને હું લાઈફમાં એ વસ્તુ મારી ઉતારીશ અને મારું જીવન અત્યાર સુધીનું જે હતું અને હવે જે હશે એમાં ઘણો ફરક હશે. હું બની શકે હું અત્યાર સુધી એક મશીનની જેમ મેં જીવું, પણ હવેથી હું એક માણસની જેમ જીવવાની ટ્રાય કરીશ ને એક માણસ બનવાની ટ્રાય કરીશ. થેન્ક યુ.